So our exercise number 3, preparation of the IFS model for irrigated land. તો irrigated land માટે IFS model બનાવવાનું છે. તો કેવી રીતે બનાવવું, વોટ ઇઝ IFS? તો એ આપણે અગાઉ થિયરી પોર્શનમાં જોઈ ગયા છે કે ખેડૂતો મુખ્યત્વે કોઈ પણ પાક ઉત્પાદન અથવા તો એક જ પાક ઉત્પાદન ઉપર જ કોન્સન્ટ્રેટ વધારે પડતા થતા હોય છે, જેમાં ખૂબ જોખમ છે, કારણ કે પાક ફેલ થઈ જાય તો પૂરેપૂરી આખા વર્ષની આવક છે એનો લોસ થતો હોય છે. અને એક પાક અથવા તો માત્ર એક જ એન્ટરપ્રાઇઝ એટલે પાક ઉત્પાદનમાં એટલી બધી રોજગારીની તકો પણ નથી હોતી. તો એના માટે સુટેબલ સ્ટ્રેટેજીની જરૂર છે આવક વધારવા માટે. તો એના માટે જુદી જુદી આપણે અગાઉ જે થિયરીમાં વાત કરી છે એ પ્રમાણે જુદી જુદી એન્ટરપ્રાઇઝ છે, દાખલા તરીકે ક્રોપિંગ છે, એની સાથે એનિમલ હસબન્ડરી છે, ફિશરી છે, ફોરેસ્ટ્રી છે, આવી એગ્રો ઇકોલોજીકલ સિચ્યુએશનને સૂટેડ અથવા તો ફાર્મર્સની કેપેસિટી અથવા ફાર્મર્સના રિસોર્સિસને ધ્યાનમાં લઈને જુદી જુદી એન્ટરપ્રાઇઝનું પાક ઉત્પાદન સાથે ઇન્ટિગ્રેશન કરવામાં આવે, સંકલન કરવામાં આવે, તો આખો વર્ષ આવક પણ મળી રહે છે સારી, અને એમ્પ્લોયમેન્ટ એટલે કે રોજગારી પણ ફેમિલીને મળી રહે છે. તો this is a definition of the integrated farming system. Integrated farming is a farming system where high quality food, feed, fiber and renewable energy are produced using resources such as soil, water, air and nature, as well as regulating factors to farm sustainably and with as little polluting input as possible. તો પોલ્યુટિંગ ઇનપુટ્સનો યુઝ ઓછામાં ઓછો કરીને જે સોઇલ, વોટર, એર અને નેચર આ બધા રિસોર્સિસ છે, નેચરલ રિસોર્સિસ, એનો કાર્યક્ષમ ઉપયોગ કરીને ફૂડ, ફીડ, ફાઇબર અને રિન્યુએબલ એનર્જીનું પ્રોડક્શન કરવું. એડવાન્ટેજીસ એટલે કે ફાયદા જોઈએ તો IFSના, તો સ્પેસ યુટિલાઇઝેશન અને પર યુનિટ પ્રોડક્ટિવિટી વધારે છે. આપણને જુદી જુદી પ્રોડક્ટ્સ, ડાયવર્સિફાઈડ પ્રોડક્ટ્સ મળી રહે છે. જમીનની ફળદ્રુપતા અને ફિઝિકલ સ્ટ્રક્ચર સુધારે છે, કારણ કે આપણે એમાં ઓર્ગેનિક કમ્પોસ્ટ, કવર ક્રોપ અને ક્રોપ રોટેશન જેવી પદ્ધતિઓ અપનાવીએ છીએ. રોગ, જીવાત અને નિંદામણનો પ્રશ્ન ઘટે છે ક્રોપ રોટેશનને કારણે. લાઇવસ્ટોક અને ક્રોપ રેસિડ્યુ, લાઇવસ્ટોક વેસ્ટ અને ક્રોપ રેસિડ્યુનું યુટિલાઇઝેશન સારી રીતે થાય છે છાણિયું ખાતર અથવા તો કમ્પોસ્ટ બનાવીને. આઉટસાઇડ ઇનપુટ્સ ઉપર આધાર છે આપણો એ ઓછો થાય છે, કારણ કે ખાતર છે, એગ્રોકેમિકલ્સ છે, ફીડ્સ છે, એનર્જી છે, એ બધું આપણા ફાર્મ ઉપર જ પ્રોડ્યુસ થાય છે. અને વધારે નેટ રિટર્ન એટલે કે નફો એમાં વધારે રહે છે, અને એમ્પ્લોયમેન્ટ પણ મળે છે, અને રિસોર્સિસનો એફિશિયન્ટ યુઝ થવાને કારણે નફો વધારે રહે છે. So agriculture in crop production is crop production in the agriculture is the main activity. The income obtained from the crops may hardly be sufficient to sustain the farm family throughout the year. એટલે કહેવાનો મતલબ છે કે કોઈ એક ખાલી પાક ઉત્પાદનથી જ આખું એક ખેડૂતનું કુટુંબ નભી નથી શકતું. તેથી આખા વર્ષ દરમિયાન રેગ્યુલર આવક હોય એ જરૂરી છે. તો આવું જુદી જુદી એન્ટરપ્રાઇઝના મિક્સથી અથવા ઇન્ટિગ્રેશનથી આપણને આખું વર્ષ આવક પણ મળી રહે છે, અને રેસિડ્યુ અને વેસ્ટનું રિસાયકલિંગ પણ સારામાં સારી રીતે થાય છે. તો અગાઉ જોઈ ગયા ધી કમ્પોનન્ટ્સ ઓફ ધી ડિફરન્ટ ફાર્મિંગ સિસ્ટમ ઓર ધી ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ. તો એમાં લાઇવસ્ટોક છે, ક્રોપ્સ છે, બર્ડ્સ છે, ટ્રીઝ છે, આ બધા મેજર કમ્પોનન્ટ્સ છે. પછી એમાં ક્રોપિંગ સિસ્ટમમાં મોનોક્રોપિંગ છે, મિક્સ ક્રોપિંગ, ઇન્ટરક્રોપિંગ, મલ્ટીટાયર ક્રોપિંગ, સિરિયલ લેગ્યુમનું કોમ્બિનેશન અથવા રોટેશન, ઓઇલ સીડ ફોરેજીસનો સમાવેશ. લાઇવસ્ટોક કમ્પોનન્ટ્સમાં બી લાઇવસ્ટોકમાં ગાય હોય છે, ગોટ હોય છે, શીપ હોય છે, પોલ્ટ્રી હોય છે, પીસ હોય છે અથવા તો બફેલોઝ હોય છે. ટ્રી કમ્પોનન્ટમાં જે ટિમ્બર આપતા, ફ્યુઅલ આપતા, ફોડર આપતા અથવા તો ફ્રૂટ ટ્રીઝ હોય છે. તો ત્રણ પદ્ધતિઓ છે, એક તો રેનફેડ અથવા ડ્રાયલેન્ડ પદ્ધતિ, irrigated garden land પદ્ધતિ અને wetland farming system. So these are the three different farming situations in which the farming system is taken. The improved cropping system which from the major component of the farming system were evaluated. Depending upon the ecosystem, the enterprise mix will vary. So these are the examples of the wetland, different farming system or different components or the enterprise of the in the integrated farming system to be integrated in wetland area. In garden land area, this type of the farming system or the enterprise can be integrated. And in dry land area,
cropping, goat, agroforestry, horticulture, tree, pigeon, rabbit, and farm pond, as well as bees. Any of these enterprises can be integrated with the cropping. So these are the different factors influencing the selection and size of the components in the farming system. So these are the climatic conditions, different climatic factors like rainfall, temperature, solar radiation, wind, humidity, soil type, farmer preferences, size of the farm, knowledge, skill and technology, storage, transport and marketing, resource mobilizing power of the farmers, credit facilities available to the farmers, socio-economic condition of the farmers, and customs, sentiments and beliefs in the farming community. So these are some of the factors which are influencing the selection and the size of the components. So steps involved in the preparation of a model integrated farming system to a specific situation. So કયા વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ IFS મોડલ આપણે નક્કી કરતા પહેલા. તો પહેલા તો આપણી પાસે વિચાર ધી અવેલેબલ રિસોર્સિસ. તો એ નક્કી કરવું જોઈએ કે આપણી પાસે સંસાધનો કેટલા છે, સ્ત્રોત કેટલા છે, રિસોર્સિસ કેટલા છે. ક્રોપિંગ સિસ્ટમ આપણી એક્ઝિસ્ટિંગ કઈ છે એ નક્કી કરવી પડે. પછી એ ક્રોપિંગ સિસ્ટમમાં આપણે કયા કમ્પોનન્ટ્સ ઇન્ટિગ્રેટ કરી શકીએ છીએ એ નક્કી કરવું પડે. પછી એ જે કમ્પોનન્ટ ઇન્ટિગ્રેટ કરવાના છે એની સાઇઝ કેટલી હોવી જોઈએ, કેટલા હેક્ટરમાં એ કમ્પોનન્ટ, દરેક કમ્પોનન્ટ આપણે લેઆઉટ કરશું એ નક્કી કરવું જોઈએ. પછી એ કમ્પોનન્ટ જે આપણે ઇન્ટિગ્રેટ કરીએ છીએ એની જરૂરિયાતો શું છે એ નક્કી કરવું પડે. પછી જે કમ્પોનન્ટ આપણે ઇન્ટિગ્રેટ કરીએ છીએ એને અનુકૂળ અથવા એને આધારે આપણી જે કંઈ ક્રોપિંગ સિસ્ટમ છે હાલની એમાં શું ફેરફાર કરવા પડે એમ છે એ નક્કી કરવું પડે એમ છે. જુદા જુદા દરેક કમ્પોનન્ટ્સનું, ઇન્ડિવિજ્યુઅલ કમ્પોનન્ટ્સનું ઇકોનોમિક્સ એટલે એનો ખર્ચો કાઢવો પડે અને આખી IFS સિસ્ટમનો ખર્ચો આપણે વર્કઆઉટ કરવો પડે. એમાં પ્રોબ્લેમ શું આવી શકે છે અને એના માટેના મોડિફિકેશન્સ છે, એના માટે શું પગલાં લઈ શકાય એ પ્રોબ્લેમને ઓવરટેક કરવા માટે અથવા ઓવરકમ કરવા માટે ટેકનિકલી, અને એની ઇકોનોમિક વાયબિલિટી શું છે અને એની પ્રેક્ટિકલ યુટિલિટી શું છે, આ બધું જ નક્કી કરવું પડે IFS મોડલ તૈયાર કરતા પહેલાં. તો ઇરિગેટેડ અપલેન્ડિંગ. તો ઇરિગેટેડ અપલેન્ડમાં ખાસ કરીને પરિસ્થિતિ થોડીક સાનુકૂળ હોય છે કારણ કે પાણી પુષ્કળ પ્રમાણમાં અવેલેબલ હોય છે ઇરિગેટેડ અપલેન્ડમાં. તો કોઈ પણ જાતના કોઈ પણ કમ્પોનન્ટ આપણે એમાં ક્રોપિંગ સિસ્ટમ સાથે ઇન્ટિગ્રેટ કરી શકીએ છીએ. તો એવા કમ્પોનન્ટ્સમાં દાખલા તરીકે ડેરી છે, પોલ્ટ્રી છે, ગોટ છે, શીપ છે, પીગરી છે, સેરિકલ્ચર છે, મશરૂમ છે, એપિયરી છે, પિજિયન, રેબિટ, ક્વેલ, આ કોઈ પણ આમાંથી કોઈ પણ એન્ટરપ્રાઇઝ અથવા તો કમ્પોનન્ટ can be easily integrated in an integrated upland farm. In addition, perennial trees like coconut and other fodder multipurpose farm forestry trees can be grown along the borders of the fields and boundaries of the farm. તો એગ્રોફોરેસ્ટ્રીના પાકો છે, પેરેનિયલ ક્રોપ્સ છે, કોકોનટ છે, બીજા ઘાસચારાના પાકો છે, આપણે છેડાપાડા ઉપર વાવીને આમાં આ અપલેન્ડ, ઇરિગેટેડ અપલેન્ડમાં આપણે લઈ શકીએ છીએ. So special features, તો variety range, wide range of the crops and varieties can be grown. તો એમાં wide range અને જુદા જુદા જાતના ક્રોપ આપણે વાવી શકીએ છીએ કારણ કે કંટ્રોલ્ડ ઇરિગેશન સિસ્ટમ આપણી પાસે હોય છે અને એમાં જે કંઈ રિસોર્સિસ છે એનું ઇફેક્ટિવ યુટિલાઇઝેશન એન્ડ મેનેજમેન્ટ થઈ શકે છે. તો આ છે ઇરિગેટેડ અપલેન્ડ માટે જુદા જુદા એન્ટરપ્રાઇઝના કોમ્બિનેશનથી બનતી ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ. 8 જુદા જુદા મોડલ આપેલા છે. એમાં ક્રોપ ડેરી બાયોગેસ યુનિટ છે, ક્રોપ પોલ્ટ્રી બાયોગેસ યુનિટ છે, ક્રોપ વત્તા શીપ અથવા ગોટ રેરિંગ પ્લસ બાયોગેસ યુનિટ છે, ક્રોપ અને સેરિકલ્ચર છે, ક્રોપ અને પિગરી છે, ક્રોપ સેરિકલ્ચર અને બાયોગેસ યુનિટ છે, ક્રોપ ડેરી બાયોગેસ યુનિટ અને હોમસ્ટેડ ગાર્ડન છે, ક્રોપ ડેરી બાયોગેસ યુનિટ અને વર્મી કમ્પોસ્ટ છે. હવે એક હેક્ટરનું US રાયચુરમાં એ IFS મોડલ ઇરિગેટેડ ઇકોસિસ્ટમ માટે જે બનાવેલ છે એનું આપણે જોઈએ તો ટીક પ્લાન્ટિંગ ઓલ અલોંગ ધી બોર્ડર્સ. તો બોર્ડર્સ ઉપર ટીક એટલે શાકનું પ્લાન્ટેશન. બન્સ બિટવીન ધ સેગમેન્ટ્સ આર પ્લાન્ટેડ વિથ ડ્રમસ્ટિક. તો પાળા છે એની ઉપર ડ્રમસ્ટિક અને કરી લીફ એટલે કે મીઠો લીમડો અને સરગવો નું વાવેતર કરેલ છે. અને ફોડર ગ્રાસીસ લાઇક NB21 જાતનું ઘાસચારા અને ગિનિયા ગ્રાસ અને સ્ટાઇલો, આ 3 પ્રકારના ઘાસનું પણ વાવેતર કરેલ છે. સેગમેન્ટ 1માં 1 બુલોક છે, 1 બુલોક પેડ છે, 2 ગાય છે, 60 પોલ્ટ્રી બર્ડ છે અને કિચન ગાર્ડન છે.
પછી ફાર્મ પોન્ડનું કન્સ્ટ્રક્શન કરેલ છે, એમાં ફાર્મ હાઉસ છે, પોલ્ટ્રી કેજ છે, કેટલ શેડ છે, વર્મી કમ્પોસ્ટ યુનિટ છે, એના સ્પેસિફિકેશન મુજબ આ બધા કમ્પોનન્ટ લેઆઉટ કરેલ છે. સેગમેન્ટ 2માં હોર્ટિકલ્ચર એટલે કે બાગાયતી પાકો છે, જેમાં મેંગો અને અંજીર અથવા તો દાણા અને આપણે જમરૂક છે. એમાં એ બે હોર્ટિકલ્ચર ક્રોપની વચ્ચે વેજીટેબલ્સ જેવા કે ભીંડી છે, તુરિયા છે અને લીફી વેજીટેબલ એટલે કે જુદી જુદી ભાજીઓનું વાવેતર કરેલ હતું. સેગમેન્ટ 3માં મેઝ છે, ફોલોડ બાય ધી બેંગાલ ગ્રામ એટલે ચણા અને જુવાર અને મકાઈનું વાવેતર હતું. સેગમેન્ટ 4માં બીટી કોટનનું વાવેતર કરવામાં આવેલ હતું. સેગમેન્ટ 5માં 2 ફ્લાવર ક્રોપ એટલે કે જાસ્મીન અને મેરીગોલ્ડ અને 1 ફ્રૂટ ક્રોપ એટલે કે વોટરમેલન તરબૂચનું વાવેતર કરવામાં આવેલ હતું. સો ધીસ ઇઝ a model IFS of 1 hectare at US Raichur. તો અંડર ઇરિગેટેડ ઇકોસિસ્ટમ, તો આ એના પરિણામો છે 3 વર્ષ સુધીના. So the productivity of the farming system was based on the quantity of the marketable produce obtained during all 3 years. તો એની ઉત્પાદકતા છે એ માર્કેટેબલ પ્રોડ્યુસ આપણે જે ઉત્પન્ન કરીએ છીએ 3 વર્ષ માટે, તો એના ઉપર આધાર રાખતી હતી. The profitability of the different components of the IFS in the first year was comparatively less than the second and the third year. તો પહેલે વર્ષે કમ્પોનન્ટમાંથી જે કાંઈ નફો થયો એ બીજા અને ત્રીજા વર્ષની સરખામણીમાં ઓછો હતો. દાખલા તરીકે પહેલા વર્ષે 30,570 રૂપિયાની ક્રોપ કમ્પોનન્ટમાંથી આવક થઈ વિથ 2.30 BC રેશિયો, અને બીજી બધી એન્ટરપ્રાઇઝમાંથી 46,398 રૂપિયાની આવક થઈ વિથ BC રેશિયો ઓફ 2.81. બીજા વર્ષે બેનિફિટ કોસ્ટ રેશિયો ઇઝ ઇન્ક્રીઝિંગ ટ્રેન્ડ વેન ધી કમ્પેર્ડ વિથ ધ ફર્સ્ટ યર. તો બીજા વર્ષથી આવક વધવાની ચાલુ થઈ, જેમાં 70,319 ક્રોપિંગમાંથી મળ્યા અને 57,243 રૂપિયા અધર એલાઇડ એન્ટરપ્રાઇઝમાંથી મળ્યા. તો integrated farming system method records higher net return and the benefit cost ratio in all the 3 years because this method comprising the components like cropping, vegetable, vermicompost, co trading, poultry and cattle. તો સ્વાભાવિક રીતે IFS મોડલમાંથી બીજા અને ત્રીજા વર્ષે આવક અને નફો વધારે મળે છે. At the end of third successive year, IFS contributed a net return of 2,27,398 with a 4.63 BC ratio, which gives 26.5% higher net return as compared to the conventional method. તો અહીંયા જોઈ શકાય છે કે ફક્ત કોટન એકલો વાવવાને બદલે એટલે કે કન્વેન્શનલ મેથડની કમ્પેરિઝનમાં 26.5% વધારે આવક IFSથી મેળવી શકાય છે. દાખલા તરીકે 2,27,398 રૂપિયા ત્રીજા વર્ષે પછીથી આવક મેળવી શકાય છે. તો ત્રીજા વર્ષે ક્રોપમાંથી 74,577 આવક મળે છે, જ્યારે બીજી એન્ટરપ્રાઇઝીસ અલાઇડ એન્ટરપ્રાઇઝમાંથી 1,52,821 વિથ ધ BC રેશિયો ઓફ 5.34. So higher net return income generated during the third year compared to the first and second year due to proper. તો આ શેના લીધે આવક વધી? તો કે ડ્યુ ટુ પ્રોપર રિસાયકલિંગ ઓફ ધી ફાર્મ રિસોર્સિસ. તો ફાર્મ રિસોર્સિસનું પ્રોપર રિસાયકલિંગ થાય છે, વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ થાય છે, FYMનો ઉપયોગ થાય છે, હાઇલ્ડિંગ કમ્પોનન્ટ્સ જેવા કે બાગાયતી પાકો છે, ડ્રમસ્ટિકનું વેચાણ છે, કરી લીફનું વેચાણ છે, 2 ફ્લાવર ક્રોપ હતા એના વેચાણથી, પછી વેજીટેબલ્સ હતા એના ગુડ પ્લાનિંગ અને સિઝનલ આવક એની મળી, એને હિસાબે જે કાંઈ આ ઇન્કમ છે એમાં વધારો થયો છે. અમોંગ ધી કમ્પોનન્ટ સ્ટડીઝ, તો જેટલા પણ કમ્પોનન્ટ આમાં અભ્યાસ કરવામાં આવ્યો એમાં સૌથી સારું આવક અને નફો જે છે એ કોટન વત્તા વેજીટેબલ કલ્ટિવેશન વત્તા ડેરી વત્તા વર્મી કમ્પોસ્ટ યુનિટ વત્તા ફોડર કલ્ટિવેશન ઓન ધી ફંડ્સ વોઝ મોર પ્રોફિટેબલ એન્ડ રેકોર્ડેડ એવરેજ નેટ રિટર્ન. એટલે એમાંથી લગભગ એવરેજ 1,82,8,212 રૂપિયાની આવક with the BC ratio of 5.41 can be obtained from this type of the model. So this is a picture of the integrated farming system module for irrigated land for 1 hectare. Different the photographs of the different enterprises like animal husbandry, flower crops, horticulture crops. These are the different photographs of the components of the IFS
And this is the layout of the IFS model on farm.